1 2 3 સ્ટાર્ટ। કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં હું તમારા માટે એક યુનિક વસ્તુ લઈ આવ્યો છું, બહુ જરૂરી વસ્તુ લઈ આવ્યો છું, બરાબર। એ છે મિત્રો આદર્શ ઉત્તરવાહી। આદર્શ ઉત્તરવાહીઓ એટલે શું થાય તો કે પહેલા કોઈક વ્યક્તિઓએ જે જવાબ પેપર ભરેલું હોય તેમના મિત્રો ફોટા, એટલે કે તેઓનું જ પેપર, એમ કે ભાઈ કેવી રીતના એ લોકોએ પેપર ભરેલું છે તે પેપર। અને આ પેપર બોર્ડ દ્વારા જ બહાર પાડેલું છે, પરંતુ આજે બહાર પાડેલું નથી, આ વર્ષે બહાર પાડેલું નથી, 2016માં બહાર પાડેલું હતું। અને આ 2016નું જે પેપર છે એમાં લખેલું ભલે કોર્સ અલગ હશે, પરંતુ લખવું કેમ એ રીત આપણને સમજાઈ જશે। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો। ચાલો આમની શરૂઆત કરીએ। મિત્રો આજે આપણે ગુજરાતીનું એક પેપર જોવાના છીએ। જોવો જોઈએ કે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા બહાર પાડેલું ધોરણ 10ની આદર્શ ઉત્તરવાહીઓ છે। કેવી? આદર્શ એટલે કે શ્રેષ્ઠ જે ઉત્તરવાહી હોય તે છે, એની અનુક્રમણિકા જોવો કે ભાઈ આટલા ઉત્તરવાહીઓ મારી પાસે અત્યારે અવેલેબલ છે। કુલ 18 પેપર છે, જેમાં ગુજરાતીના 3, સમાજનું 1 2 3, વિજ્ઞાનના 1 2 3, ગણિતના 1 2 3, ઇંગ્લિશના 1 2 3, સંસ્કૃતના 1 2 3, 3 પેપરો છે બધા જ વિષયના। આપણે દરેક પેપરો આમાં એક વિડીયોના માધ્યમથી જોવાના છીએ। આ વિડીયો આપણી વામજા એજ્યુકેશન ચેનલમાં છે, બાકીના 17 વિડીયો આવશે, કારણ કે કુલ 18 પેપર છે। આ અત્યારે આ ચેનલમાં જોઈએ છીએ, બાકીના 17 વિડીયો મિત્રો શિવમ વામજા ચેનલમાં આ મુકાશે। રોજ એક બે પેપર મુકાશે, ત્યાંથી તમે જોઈ શકો છો। હું તમને સમજાવીશ, દરેક વ્યક્તિઓ અલગ અલગ રીતના પેપર ભરે છે। આમાં 3 પેપર છે, તો ત્રણેય પેપર અલગ અલગ રીતના ભરેલા છે। થોડો ઘણો ફેરફાર હોય, હું તમને સમજાવીશ કે આમ કરી શકો, આના કરતાં આમ કરો તો વધારે સારું। આમાં અમુક વસ્તુ કરી હોય, વ્યાજબી ન હોય કે ભાઈ આના કરતાં આમ કરો તો વધારે સારું, એ તમામ વસ્તુ હું ડિટેલમાં સમજાવીશ। નાના વિડીયો હશે, બહુ મોટા નહીં હોય, એટલે જરૂરથી બધા જ વિડીયો તમારે જોવાના રહેશે। ચાલો જોઈએ પેપર એ। આવી જ ટાઈપનું તમારું પહેલું પત્તું નામ ને સીટ નંબર ને એવું લખવાનું હશે। જેવું પત્તું ઉચકાવશો એવું આ ટાઈપનું પત્તું હશે। અહીંયા આવી ટાઈપનું શું કામ આપ્યું હોય ખબર તમને? ડિઝાઇન હશે જ પેપરમાં, તો કે આગળના પત્તે જે તમે સીટ નંબર લખો છો એ બીજા પત્તે ઘૂંટાઈ જાય, ખબર હોય તો આમાં ઘૂંટેલી વસ્તુ કોઈ જોઈ ન શકે, એટલે જેથી કરીને ચોરી થવાના ચાન્સીસ નહીવત થઈ જાય। આમાં ઘૂંટેલી વસ્તુ કોઈ જોઈ ન શકે, એટલા માટે અહીંયા આવી ટાઈપની ડિઝાઇન બનાવેલી પહેલા પત્તે જ હોય છે, અંદરની સાઈડના પહેલા પત્તે હોય છે। જો સૌ પ્રથમ વિભાગ એ લખેલો છે, તો કે જોયું તમે કોઈ પણ વિભાગ લખવાનો હોય તો એ વચ્ચોવચ્ચ વિભાગ એ લખે છે। અક્ષર તમે જોઈ શકો છો, ઉપરની લીટીને અડાડેલા તમામ અક્ષર છે, વિભાગે લખ્યું છે, નીચે બેને પેન્સિલથી અથવા તો બોલપેનથી લીટી કરેલી છે, બરાબર। બહુ જાજો ટાઈમ બગાડેલો નથી, અને આ લીટીવાળું એ બધું છેલ્લે રાખવાનું, પેપર ભરાઈ જાય પછી, કારણ કે ગુજરાતીનું પેપર લાંબુ હોય, માંડ ભરાતું હોય, એટલે એ છેલ્લે રાખવાનું। યાદ રાખજો, લાંબુ હોય, ખોટું એમ રહેતા નહીં કે ભાઈ મારી સ્પીડ બહુ જલ્દી હું ફટાફટ ભરી લઈશ, એ બધું છેલ્લે રાખવાનું, બરાબર। પહેલું શું છે તો કે 10-12 વાક્યોમાં ઉત્તર લખો। જો અહીંયા સ્ટાર કરેલો છે, બરાબર, અહીંયા ક્રમ લખે છે, મારું માનવું એવું છે ક્રમ અહીંયા લખાય। જે મોટો ક્રમ હોય કે ભાઈ ક્વેશ્ચન 1 અને એની અંદરના પેટા ક્રમ હોય તો ક્વેશ્ચન 1 અહીંયા લખાય, બાકીના 1 2 3 અહીંયા લખાય। પરંતુ હવે ક્વેશ્ચન 1 વાળી સિસ્ટમ આમાં નથી બોર્ડમાં, બરાબર। બધાને અલગ અલગ નંબર આપેલા છે। શક્ય હોય તો અહીંયા લખવાનું, અહીંયા 1 લખવાનો, પછી બીજી લીટીમાંથી આપણે જવાબ શરૂ કરી શકીએ। હવે જવાબ જોવો જોઈએ તો કે આમાં કૃતિ કરતા ને એવું કાંઈક પૂછેલી હશે વસ્તુ, તો એ વચ્ચે લખેલી છે, ને આજુબાજુ જો 2 લીટા કરેલા છે, જેથી કરીને તે અલગ લાગે। અહીંયા તમે જોઈ શકો છો આવી ટાઈપની ડિઝાઇન કરેલી છે। ડિઝાઇન ધ્યાનમાં રાખજો, આવી ટાઈપની તમે કંઈક ડિઝાઇન કરી શકો। ડિઝાઇનો પેન્સિલથી કરો તો કંઈક વધારે અલગ લાગે। બ્લુ પેન ને પેન્સિલ 2 ઉપયોગ કરવાનો, જેલ પેન, પિંક પેન, રેડ પેન, ગ્રીન પેન એનો ઉપયોગ કરવાનો નથી, બરાબર। ડિઝાઇનો છેલ્લે કરવાની રાખવાની। અહીંયા ઉપર આવી ટાઈપના બોક્સ હશે, એમાં તમારે કાંઈ નથી લખવાનું, એમાં જે વ્યક્તિ પેપર ચેક કરશે એ તમારા માર્ક અહીંયા સેક્શન વાઇઝ લખતા જતા હોય, એટલે તમારે કાંઈ લખવાનું નથી, બરાબર। અહીંયા આવી રીતના એકદમ સ્પષ્ટ અક્ષર, તમે અક્ષર જેવો સ્પષ્ટ છે, ચેકો પાડેલો નથી, અને કદાચ ચેકો પડે તો આવી રીતના આમ એક જ લીટો કરવાનો રહેશે, આમ ઘૂંટી દેવાનું નથી, કોઈ પણ પેપરમાં માત્ર એક જ લીટો કરવાનો। જો અહીંયા પંક્તિ છે તો પંક્તિમાં આવી ટાઈપનું એને અલગ બનાવેલું છે, જેથી કરીને સરસ લાગે ને અલગ લાગે।
અને દેખાય કે ભાઈ પેપર ચેક કરવાનો દેખાય કે બેન અહીંયા પંક્તિ લખેલું છે, પછી અહીંયા વચ્ચેનું ન વાંચવું હોય ને તો એમને માર્ક દઈ શકે, કારણ કે ખબર જ હોય, વિશ્વાસ જ હોય કે એકદમ વ્યવસ્થિત રીતના લખેલું હોઈ શકે. અહીંયા જોવો અલગ બોક્સ બનાવેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા પ્રશ્ન પૂરો થાય એટલે તમે આમ એક લીટી કરી શકો છો. 3-4 વાક્યમાં ઉત્તર સૂચનાની નીચે આમ લીટી કરી છે. અહીંયા જો આમ ખાલી લીટા કરેલા છે એટલે અહીંયા ત્યાં કર્તા કૃતિ ને એ બધું અલગ લખી શકાય. પેપર અલગ છે, કોર્સ અલગ છે, બરાબર. આપણે એ વસ્તુ અલગ પૂછાશે, પરંતુ આપણે પેપર ભરતા આમાંથી શીખવાનું છે, પ્રેરણા લેવાની છે. જોતા જાઓ. નવો પ્રશ્ન 8-10 વાક્યમાં જવાબ અહીંયા લીટી કરેલી છે, જોઈ શકો છો. અહીંયા જોઈ શકો છો પહેલાં કાવ્ય સાહિત્ય અંશ ને એવું લખવાનું હતું, હવે નથી, બરાબર. અમુકમાં નથી, અમુકમાં પૂછે તો લખવાનું હોય. અહીંયા તમે જોઈ શકો છો 2 લીટા પંક્તિ છે એટલે એની આજુબાજુ કરેલા છે, જોઈ શકો છો. નવું સેક્શન હંમેશા નવા પત્તે હોય. આ એ જ ટાઈપના પ્રશ્નો જવાબ છે. વિભાગ બી આવ્યો, નવા પત્તે આવ્યો, જોયો વિભાગ બી. વિભાગ બી ની નીચે 2 લીટી કરેલી છે. વિભાગ એની નીચે આવી ટાઈપની ડિઝાઇન કરી હતી, એ જ ડિઝાઇન વિભાગ બીમાં કરવાની. કદાચ તમે આમ ડિઝાઇન કરો તો એ જ ડિઝાઇન તમારે વિભાગ એમાં કરી હોય, એ જ વિભાગ બીમાં કરવાની. આ લખેલું હોય ને વિભાગ બી એવું જ લખવાનું, એક જ પેટર્ન જાળવી રાખવાની રહેશે. સંક્ષેપીકરણ છે એટલે ટૂંકમાં તેનું ટાઇટલ પહેલાં વચ્ચોવચ લખ્યું અને નીચે લીટી કરી, જેથી કરીને પેપર ચેક કરવાવાળા ભાઈને તરત જ દેખાય કે ભાઈ આ એમનું ટાઇટલ છે. અહીંયાથી શોર્ટમાં એને વ્યવસ્થિત જવાબ લખી દીધો. હવે આવે વિચાર વિસ્તાર. હૈયે વડવાનલ જલે તોય સાગર ગાય, હસી જાણે જગઝેરથી સંત તે કહેવાય. બરાબર. આ વિચાર વિસ્તાર નહીં છે ને મિત્રો, એ આમાંથી એકવાર આ વાંચી લેજો, બરાબર. એ કંઈક અવારનવાર પૂછાઈ જતા હોય. નીચેનો બોધ લખેલો છે, જોઈ શકો છો અલગ રીતના. જ્યાં વચ્ચે પંક્તિ લખેલી હોય ત્યાં આવી રીતના આમ લીટી આમ બોક્સ કરેલું છે, તમે જોઈ શકો છો. હવે આમાં જોવો એક વસ્તુ, આ પંક્તિમાં આમ સીધું બોક્સ કરેલું છે અને આમાં અહીંયા આમ ક્રોસમાં લીટી કરેલી છે. આપણે એવું નથી કરવાનું, આપણે બેમાં સીધી જ કરવાની. એક પેટર્ન જાળવી રાખજો. જો આમ એવું કર્યું, અહીંયા પહેલાં ક્રોસમાં, પછી સીધું, પછી ક્રોસમાં. એ એમની પેટર્ન છે, પરંતુ આપણે સીધી એક જ સરખી પેટર્ન રાખજો તો ચાલશે. વિભાગ સી નવા પત્તે. પત્ર લેખન જોઈ શકો છો, બરાબર. શેનો પત્ર છે અહીંયા લખો. અહીંયા જમણી બાજુ સરનામું લખવાનું હોય. અહીંયા આદરણીય પિતાશ્રી સાદર પ્રણામ કરી અને લખ્યું. હવે જોવો ખાસ કરીને પેરેગ્રાફ અહીંયાથી ચાલુ કરે છે તો બીજું પેરેગ્રાફ એ ત્યાંથી જ ચાલુ થાય. જોયું? પેરેગ્રાફ એ ત્યાંથી જ ચાલુ થાય, એટલે એ તમારે ધ્યાન રાખવાનું રહેશે. અહેવાલ લેખન આવ્યો, ભારે વરસાદથી થયેલા નુકસાનનો અહેવાલ લેખન, બરાબર. જોઈ શકો છો પેરેગ્રાફ કેટલા અંતરે પાડેલો છે તે તમારે ધ્યાન રાખવાનું, એટલા અંતરે પાડવાનો. વિભાગ ડી નવો વિભાગ હર હંમેશ નવા પત્તે. ભાષા સુધી એટલે કે સુધારીને લખવાનો હોય, અને જે વસ્તુ સુધારેલી હશે તેની નીચે જો લીટી પણ કરેલી છે એટલે ડાયરેક્ટ દેખાય કે મેં આ વસ્તુ સુધારેલી છે, આમાં તમારી ભૂલ હતી. એટલે આ શુદ્ધિ લેખનમાં શું હોય ખબર? ભાષા સુધીમાં શું હોય તો કે પેરેગ્રાફ આપ્યો હોય, એની અંદર કાંઈક ભૂલ હોય, રસવાઈ દીર્ઘાય અડની જગ્યાએ ડ કર્યો હોય, એવી રીતની કંઈક ભૂલ હોય, એ સુધારીને લખવાનું, સાચું વ્યવસ્થિત લખવાનું હોય. ગદ્ય પરિવર્તન આમાં લખેલું છે, જોઈ શકો છો. જ્યાં જ્યાં નીચે લીટી કરેલી છે મેઇન વસ્તુ હોય તેમાં જે સુધારવાનું હતું એમાં. નિબંધ લેખન જોવો, નિબંધ તો પૂછાવાનો જ છે. ભ્રષ્ટાચાર રાષ્ટ્રવ્યાપી કેન્સર, એટલે કે ટૂંકમાં ભ્રષ્ટાચાર વિશે નિબંધ છે. ભ્રષ્ટાચારના નિબંધ અત્યારે પણ ઘણીવાર પૂછાતા હોય, એટલે આ પાકો કરી શકો છો. હવે જોઈ શકો છો કે નિબંધ છે તો એના ટાઇટલમાં પહેલાં બોક્સ કરેલું છે, પછી એક પંક્તિ લખેલી છે, ગાંધી બાપુની કંઈક વાત લખેલી છે, અહીંયા પંક્તિ લખેલી છે, ત્યાં આવી રીતના ચોરસ કર્યું એટલે અલગ લાગે, જોઈ શકો છો. પેરેગ્રાફ અહીંયા પાડેલો છે તો અહીંયા નીચે અહીંયા જ પાડેલો છે, એક જ લાઈન લાગે, જોઈ શકો છો તમે, બરોબર. એવી જ રીતના અહીંયા પણ એટલા જ અંતર પછી પેરેગ્રાફ છે. બીજા પત્તામાં થોડી જરીક આડા સવડું થાય તો ચાલે, પરંતુ આપણે બને ત્યાં સુધી સરખું જ રાખવાનું. અહીંયા જો ઇંગ્લિશમાં કંઈક લખેલું છે, અહીંયા પાછી એકાદી પંક્તિ લખી છે અને નીચે લખ્યું ભ્રષ્ટાચાર મુર્દાબાદ, એક શ્લોક લખી દીધો, ભ્રષ્ટાચાર મુર્દાબાદ, બરોબર. એટલે કંઈક અલગ જ લાગે, અને અલગ વસ્તુ છે એટલે અલગ પેટર્ન આપી. જોયું? આમાં અલગ પેટર્ન છે, જોયું? એટલે આવી રીતના અલગ લાગવું જોઈએ, જે મેઇન વસ્તુ હોય તે. ઇંગ્લિશમાં ફરી પાછું કાંઈક જોઈ શકો છો, કેવડો એસે લખેલો છે ને જોઈ શકો છો. એના ઉપરથી તમને ખ્યાલ આવે કે એવડો એસે આપણે લખવાનો. હવે આવશે આપણું પેપર 2. પેપર 2 આપણે બીજા વિડીયોમાં જોવાના છીએ. શેમાં? તો કે શિવમ વામજા ચેનલમાં, બરાબર. ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ. તમામ પેપર, હવેના 17 પેપરો આપણે તેમાં જોશું, અને તમામ પેપરો જોજો. અને બધા જ વ્યક્તિની લખવાની રીત અલગ છે. જોવો, લખવાની રીત અલગ છે, એટલે આપણે એ અલગ રીત ના એવું લખવાનું. આ બેનના અક્ષર થોડાક સારા છે, વ્યવસ્થિત છે. કેની સાપેક્ષે? તો કે આની સાપેક્ષે. આ અક્ષર શું વાંચ્ય છે, એટલે કે સરખી રીતના વાંચી શકાય તેવા છે, પરંતુ આના એકદમ વ્યવસ્થિત છે, સરસ છે.
મેઇન શું હોવું જોઈએ, સુવાચ્ય અક્ષર હોવા જોઈએ. દરેકના અક્ષર સારા થતા હોય જરૂરી નથી, પરંતુ સુવાચ્ય એટલે કે એકો એક શબ્દ સ્પષ્ટ રીતના વાંચી શકાતા હોય એવા અક્ષર હોવા જોઈએ. બરાબર, તેને સુવાચ્ય અક્ષર કહેવાય અને એવા અક્ષર આપણે કરવાના હોય. અમુકના એક સરખા અક્ષર થતા હોય પણ એવા વળાંક હોય, એવા એના મરોડ હોય ને કે વાંચવામાં આંખમાં ખટકે, એટલે એ ન હોવું જોઈએ. સુવાચ્ય ફટાફટ આમ સરળ રીતના વચાય તેવા અક્ષર હોવા જોઈએ. અને આ સુવાચ્ય અક્ષર ગમે એવા ગંધાર અક્ષર થતો હોય ને તે વ્યક્તિ કરી શકે. ખાલી લખવાની રીત શીખવાની કે ભાઈ બે શબ્દ છે તો એ બે શબ્દની વચારે કેટલી જગ્યા છોડવી, વચ્ચે કેટલી જગ્યા છોડવી તેનું ધ્યાન રાખવું. બરાબર, આમાં તેમના લખેલું છે તો આમ મોટો થાય, મો આમ નાનો થાય, ના આમ આવી રીતનો થાય, એવી રીતના ન ચાલે. બરાબર, આમ એક સરખા જ અક્ષર લખવાના. એટલે એવી બધી તમારે રીત સુધારી અને તમારા અક્ષરને સુવાચ્ય કરી શકો છો. આજના વિડીયોમાં આટલું જ રાખીએ, વધારે ટાઈમ નથી બગાડવો. ટાઈમ થોડોક તમારો લઈશ, પરંતુ શેમાં તો કે બીજા 17 પેપર જોજો. એ ટાઈમ તમારા માટે સોનેરી ટાઈમ તરીકે હું તમને તમારો ટાઈમ કરી દઈશ, એની ગેરંટી છે. શીખવા 100% એમાંથી તમને મળશે. એ 17 વિડીયો જોજો, રોજ એક બે વિડીયો આપણે મૂકતા જશું. ફરી મળશું એક નવા વિડીયો સાથે. હિન્દ વંદે માતરમ. આવજો, ધન્યવાદ.